હાય એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ બેઝિક ગુજરાતી સ્વીટ સુખડીની રેસીપી. અને આ સુખડી બનાવવા માટે ખૂબ જ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે, જે આપણા કિચનમાં ઓલ ટાઈમ અવેલેબલ જ હોય છે. તો તેને બનાવવા માટે સૌથી પહેલાં આપણે 2 કપ ભરી અને ઝીણો જે રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ યુઝ કરીએ છીએ તે લેવાનો છે. તેની સાથે 1 કપ ભરી અને આ રીતે છીણેલો ગોળ અને 1 કપ ભરી અને ઘી લેવાનું છે. તો આ બધી વસ્તુને મેઝર કરવા માટે કોઈ સ્પેસિફિક કપની જરૂર નથી. તમે જે પણ કોઈ એક વાટકીની મદદથી મેઝર કરતા હોય તે વાટકીની મદદથી જ આ બધી જ વસ્તુના માપ લઈ લેવાના. પરફેક્ટ મેઝરમેન્ટ આવશે. અને હવે આપણે આ રીતે એક પેન લેવાની છે અને તેની અંદર 1 કપ ભરી અને ઘી લઈ લેવાનું છે. મારું ઘી અહીંયા થોડું જામેલું છે, એટલે આપણે તેને પહેલાં સરસ રીતે મેલ્ટ કરી લઈશું. તો અહીંયા આપણે સુખડી બનાવવા માટે જે પણ કડાઈ અથવા તો પેનનો યુઝ કરીએ તેનું તળિયું થોડું જાડું હોય તેવી પેન લેવાની, જેથી કરી અને લોટને શેકતી વખતે લોટ નીચે ચોંટી ના જાય. ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેની અંદર 2 કપ ભરી અને ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા મેં 2 કપ ભરી અને જે ઘઉંનો લોટ લીધો હતો તે ઘીની અંદર સરસ રીતે એડ કરી લીધો છે. અને હવે ઘી અને લોટને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે અને લો ટુ મીડિયમ હીટ પર આપણે ઘી અને આ જે લોટ છે તેને સરસ રીતે શેકવાનું છે. તો અહીંયા ફર્સ્ટ સ્ટેપમાં તમે જોઈ શકો છો કે ઘી અને લોટ છે તે બંને એકદમ સરસ રીતે ભેગા થઈ અને આ રીતે શેકાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા આ રીતની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો આ ફર્સ્ટ સ્ટેપ છે. હવે ધીરે ધીરે જેમ જેમ તે શેકાતું જશે તેમ તેમ ઘી છે તે લોટની અંદર અબ્ઝોર્બ થવા લાગશે. તો અહીંયા તમે સેકન્ડ સ્ટેપમાં જોઈ શકો છો કે મિક્સર છે તે થોડું થીક થઈ ગયું છે. ફરીથી કોન્સ્ટન્ટલી આપણે તેને હલાવતા જઈશું. અને થર્ડ સ્ટેપમાં આપણે જોઈશું તો મિક્સર છે તે વધારે થીક થઈ ગયું છે અને કલર પણ ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યો છે. તો હવે એના પછીના સ્ટેપમાં તમે જોઈ શકો છો કે જે ઘી છે તે ધીરે ધીરે સેપરેટ થવા લાગ્યું છે અને લોટ છે તે ઓલમોસ્ટ 60% જેટલો સરસ રીતે શેકાઈ ગયો છે. અને જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ આ રીતે તેનો કલર પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ જશે અને મિક્સર છે તે એકદમ સરસ રીતે આ રીતે તેની જે શેકાવાની સુગંધ છે તે પણ એકદમ સરસ આવશે. તો એ તમે જોઈ શકો છો કે મિક્સર રની થઈ ગયું છે, કલર પણ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને પરફેક્ટલી શેકાઈ પણ ગયું છે. તો અહીંયા આ ક્લિપમાં તમે જોઈ શકો છો કે પહેલાં કેવું મિક્સર હતું અને પછી શેકાયા પછી તે કેવું થઈ ગયું છે. તો આ રીતે આપણે તેને પરફેક્ટ રીતે શેકવાનું છે, જેથી કરી અને આપણી જે સુખડી છે તે એકદમ સરસ, પોચી અને ટેસ્ટી બને. તો અહીંયા લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને મેં ગેસની ફ્લેમ છે તેને ઓફ કરી દીધી છે. ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી આપણે તેની અંદર 1 કપ ભરી અને આ રીતે જે છીણેલો ગોળ લીધો હતો તે એડ કરવાનો છે. મેક શ્યોર કે તમે જ્યારે પણ ગોળ એડ કરો ત્યારે મિક્સર એકદમ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ, એકદમ માપનું ગરમ હોવું જોઈએ. તો અહીંયા ગોળ છે તે સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને ફ્લેમ ઓન કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે મિક્સર એટલું ગરમ હતું કે તેની અંદર ગોળ છે તે ઇઝીલી આ રીતે મિક્સ થઈ ગયો છે અને સુખડીનું જે મિક્સર છે તે રેડી થઈ ગયું છે. તો અહીંયા હું તેને આ રીતે એક થાળીની અંદર સ્પ્રેડ કરી રહી છું અને થાળી છે તેને મેં ઘીથી સરસ રીતે ગ્રીસ કરી લીધી હતી, જેથી કરી અને સુખડી છે તે થાળીને ચોંટે નહીં અને ઇઝીલી બહાર આવી જાય. તો હવે આપણે આ મિક્સરને સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. જો તમારી પાસે તાવે તો ના હોય તો તમે વાટકીનું જે બોટમ હોય છે તેની મદદથી પણ તેને સરસ રીતે સ્પ્રેડ કરી શકો છો. તો આ રીતે મેં મિક્સરને એકદમ સરસ રીતે ઇવનલી સ્પ્રેડ કરી દીધું છે અને તેની જે સાઇડ્સ છે તેને પણ આપણે સરસ રીતે દબાવી લઈશું, જેથી કરી અને સાઇડ પરથી ક્રેક્સ ના દેખાય. અને સરસ રીતે આ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે તેને ઇક્વલ પાર્ટ્સમાં કટ કરી લેવાનું છે. તો મેં બેઝિક તેને સિમ્પલ સ્ક્વેર શેપમાં કટ કર્યું હતું. તમને જે પણ શેપ પસંદ હોય, જે પણ ટાઈપના પીસીસ પસંદ હોય, તમે તે રીતે તેને કટ કરી શકો છો. તો અહીંયા આપણી સુખડી છે તે પરફેક્ટલી સરસ રીતે રેડી થઈ ગઈ છે અને સુખડીને ગરમ ગરમ સર્વ કરવામાં આવે તો તેનો ટેસ્ટ વધારે એકદમ ટેસ્ટી આવે છે. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને સોફ્ટ સુખડી બનીને રેડી થઈ ગઈ છે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.